कोरोना काल में जुगार रमवा उदयपुर पहुंचा गुजराती, दरोड़ा में 69 गुजराती पकड़ाया। होटल में केसों की माफक चलावात जुगारधाम। आज राज्य में नवा 1110 केस साथ कुल आंकड़ो 55,822 पर। 24 कलाक में 21 ना मौत, 753 डिस्चार्ज। बनास डेरी पशुपालकों ने मळता दूधना भाव में 16.66% नो वधारो। शंकर चौधरी की मोटी जाहेरात, वधारा पेटी चूकवाशे 1144 करोड़। जामखंभाड़िया में कलेक्टर जाहिरनामा खुलेआम भंग। घी डेम की मुलाकात न करवा सूचन, छता लोग नावा तूटी पड़ा। आज राज्य 62 तालुका में वरसाद, सौथी वधु वडिया में 3 इंच, महुधा ने कोटड़ा संघाणी में पण 2 इंच वरसाद। धबूड़ी माताना नामे ढोंग करतो धनजी ओड फरी विवाद में। कोरोना थी बचवानो मंत्र आपतो हतो, मोटी संख्या में लोग एकत्रित थता पोलीसे करी अटकायत। नमस्कार दर्शक मित्रों, गुजरात राउंडअप साथे हूँ छू दीपा शर्मा। अगत्यना समाचार नी वात करिए, उदयपुर थी ब्रेकिंग न्यूज सामे आवी रहा छे। अहीं हाई प्रोफाइल जुगारधाम झड़पायो छे। पोलीस ने बातमी मळी हती ते आधारे ज पोलीसे कोरोना काल में राजस्थान रमवा गयेला जुगारीओ ने झड़पी पाड्या छे। उदयपुर में धमधमता जुगारधाम पर दरोड़ा पाड़वामां आव्या, 59 गुजराती जुगारीओ ने पोलीसे झड़प्या छे। उदयपुर उदयबाग रिसोर्ट में आ जुगारधाम चालतो हतो, ज्यां पोलीसे 20 लाख रूपियानो मुद्दा माल जप्त कर्यो छे अने कार्यवाही पण आरंभी छे। तो 20 जुगारी भागी छूटवामां सफल पण थया छे। आ तमामने शोधवाना चक्रो गतिमान करवामां आव्या छे। पकड़ायेला मोटा भागना जुगारीओ अमदावादना होवानुं पण सामे आव्युं छे। तो रिसोर्ट में 20 करता वधु वैभवी कारनो काफलो पण गोठवायेलो हतो। अमारा संवाददाता संकेत पटेल जोड़ाई गया छे। संकेत, शू अपडेट? उदयपुर में जुगारधाम झड़पायो। कारण के गुजरात अंदर कोविड चुस्तपणे बंदोबस्त होवाना कारण अहीं रमी न सकवाना कारण उदयपुर उदयबाग होटल में रमता था। आ लोग ने वीवीआईपी व्यवस्था आपवामां आवी, अलग अलग रूम फाळवामां था। 25 लाख जेटलो मुद्दा माल कब्जो कर उदयपुर पुलिस आगे कार्यवाही हाथ धरी है। तेरे गुजराती बीजा 20 लोग हाल त्यांथी भागी छूटा है। 170 त्यां धरपकड़ कर देवामां आवी छे। उदयपुर पुलिसे अलग अलग टीमों पास हाल तेमनी तपास चालू करी छे। जी संकेत, केटला लोकोनी धरपकड़ करवामां आवी छे, शुं कार्यवाही कराई रही छे, ए विशे अपडेट? दीपा, आ चौक्स आ जुगारधाम जो झड़पायु सूत्रों द्वारा माहिती मिली रही है। गुजरात घना एवं मोटा माथा लोग अमदावाद घना मोटा माथा लोग जुगार रमवा जाता था, जिम्मेदार लोग धरपकड़ कर 20 के 25 लोग त्या फरार थी गया है। तरह उदयपुर पुलिस अलग अलग टीमों पाड़ी है और ज्यादा लोग फरार थी गया है तमने पकड़वा चक्रो गतिमान कर तरह अद्यतन सुविधा साथ चालत आ मोटू जुगारधाम अतर हाल पकड़ पड़वा है। गुजरात 100 लोग आ जगह जुगारधाम रमवा हाल पोलीसे कार्यवाही शुरुआत करी लीधी छे। तमाम 20 फरार जे आरोपीओ छे तेमने पण पकड़वा माटे चक्रो गतिमान करवामां आव्या छे। तेओ जुगार रमता हता परंतु भागवामां पण सफल रह्या। एक तरफ कोरोना काल चाली रह्यो छे, बीजी तरफ जुगार रमवा माटे आ गुजरातीओ राजस्थान पहोंच्या। अहीं तेमणे हाई प्रोफाइल जुगारधाम जे छे तेमां भाग लीधो। उदयपुर में धमधमता जुगारधाम पर पोलीसे ज्यारे दरोड़ा पाड्या त्यारे आ जुगारधामनो भांडो फूट्यो। 59 गुजराती जुगारीओने पोलीसे पकड्या छे, जो कि 20 हजु पण फरार होवानी वात सामे आवी रही छे। कोरोना काल में जुगार रमवा राजस्थान पहोंचेला शख्सों पर कड़क कार्यवाही कराई रही छे। समाचार में आगळ वधीए। बनास डेरी नी आजे चेयरमैन शंकर चौधरी नी हाजरी में ऑनलाइन साधारण सभा योजाई हती।
जेमां तेमणे बनास डेरी में करेला कामों लईने चर्चा करी। त्यारे सभा में 1400 डेरी पर ग्राहकों सभा ने ऑनलाइन सांभळी रह्या हता। पशुपालकों माटे मोटी राहत पण आपवामां आवी। पशुपालकोना खाता में सीधा पैसा जमा करावानी वात करवामां आवी। मेहनत करी, अपना डेरी ना स्टाफ अधिकारी मेहनत करी, एनु परिणाम ए आव्युं छे के बनासनी अंदर आपणने लागतुं हतुं के मध ने माखीने पाळी शकाय, तो हाँ मधमाखी ने पाळी शकाय, जेम भेस गाय ने पाळी शकाय, मधमाखी ने पाळीने एमांथी मध आवी शके अने दूधनी आवक आवे छे, ज प्रमाणे मधनी आवक पण आवी शके अने लोको सुधी गुणवत्ता युक्त मध आपणे पहोंचाडी शकीए। आ संकल्प आपणे साकार कर्यो। आपणे ढोरना छाणमांथी तैयार थयेलो गैस एनु प्यूरिफिकेशन करी एनु सीएनजी नी अंदर रूपांतर करी अने गाड़ीनी अंदर भरावा माटेनी प्रक्रिया सुधीनुं काम आजे पूर्ण थयुं छे। अने पशुपालक पोतानो छाण जमा करावे छे तो एमां 1 रूपये 1 किलोथी शरूआत करी छे। 3.5 થી 4 વર્ષના સમયગાળામાં એનો ટોટલ ખર્ચો નીકળી જશે અને ભવિષ્યમાં એનાથી અનેક ગણા વધારે રૂપિયા એક કિલા દીઠ આપણે છાણના પણ આપી શકશું। પશુપાલકો માટે આવ્યા રાહતના સમાચાર। ડેરીએ પશુપાલકોને નફામાં વધારો આપતા પશુપાલકોમાં ખુશી જોવા મળી। બનાસ ડેરીમાં 16.66% નફો આપતા ચેરમેને અભિનંદન આપતા વિડીયો પણ વાયરલ થયા। चेयरमैन शंकर भाई चौधरी साहेब ने खूब खूब अभिनंदन। बाप फिर 16.66% हालवाना बदल खूब खूब आभार। तमने डबल नफो मळ्यो के न मळ्यो साहेब बोल्या था एना करता वधारे नफो फालवो ने खूब खूब अभिनंदन। પંચમહાલના શહેરા તાલુકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાઈને કેસરિયો કેસ ધારણ કર્યો। ચૂંટણી પહેલા દર વખતની જેમ આ વખતે પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા। ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસ કાર્યકરોને આવકારવા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળ્યો હતો। રાજ્યમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે તેવામાં જામખંભાળિયામાં લોકોની બેદરકારી સામે આવી। કલેક્ટર દ્વારા ઘી ડેમની મુલાકાત ન કરવા જાહેરનામું બહાર પડાયું હતું, પરંતુ લોકો આ આદેશનો ખુલ્લેઆમ ભંગ કરતા કેમેરામાં કેદ થયા। લોકો ડેમમાં નહાવાની મજા માણતા દ્રશ્યો જોવા મળ્યા। અહીં આવેલ લોકોએ માસ્ક પહેરવા માટે બેદરકારી પણ દાખવી। કોરોના સમયે આવી બેદરકારી જોખમરૂપ બની શકે છે। અમરેલીમાં કોરોના બોમ્બ ફૂટતા વડિયાના ઉપસરપંચે લોકોને અનોખી પહેલ કરી છે। હાથમાં બોર્ડ રાખી વેપારી તેમજ આવતા જતા લોકોને માસ્ક પહેરવા માટે વિનંતી કરી। રસ્તા પર આવતા જતા અને દુકાનદારોને તેમજ વેપારી ભાઈઓને રજૂઆત કરી કે તમે પણ આવતા ગ્રાહકોને માસ્ક પહેરવાની ખાસ અરજ સાથે સૂચન કરો। આજના રિપોર્ટ પ્રમાણે વિસ્ફોટ થયો છે એવા સમાચાર મળ્યા છે કે 38 જેટલા કેસ આજની તારીખમાં આવ્યા છે, તો વહીવટીતંત્ર તેમજ સર્વ ગ્રામજનોને સરપંચો દરેક ગામના સરપંચો પોતપોતાના ગામની અંદર માસ્ક બંધાવે અને ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે માસ્ક બાંધો અને સલામત રહ્યો। મહીસાગરમાં પણ કોરોના પ્રત્યે લોકો બેદરકારી દાખવી રહ્યા છે। જિલ્લામાં સતત વધી રહેલા કોરોનાના કેસ બાદ પ્રખ્યાત કલેશ્વરી ધામ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું। ગેટ પર વ્હાઇટ બોર્ડમાં સુવર્ણ અક્ષરે લખાયું છે કે પ્રવાસીઓ માટે પ્રવેશ નિષેધ છે, એટલે કે પ્રવાસીઓને પ્રવેશવાની સખ્ત મનાઈ છે। પરંતુ આપના ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા આ દ્રશ્યો જુઓ। આ તમામ લોકો કલેશ્વરી ધામમાં બિંદાસ ચક્કર મારી રહ્યા છે। જાણે આ તમામ લોકો અભણ છે, વાંચતા નથી અને આ બોર્ડ પણ દેખાયું નથી। બોર્ડ મારીને તંત્ર પણ જાણે ઊંઘી ગયું। ગેટ પર લોકોને અટકાવવા માટે કોઈ જ હાજર નથી। પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ કોરોના દર્દીઓને યોગ્ય સારવાર ન મળતા આજે ધારપુર હોસ્પિટલમાં હોબાળો કર્યો।
कोंग्रेस कार्यकरोए आक्षेप कर्यो हतो के धारपुर होस्पिटल में कोरोना दर्दियोंने योग्य सारवार अपाती नथी। सारवार योग्य आपवा मुद्दे कार्यकरो होस्पिटल बहार धरना पर बैठा हता। कार्यकरोना धरनानी घटना अंगे पोलिस ने जाण थता घटनास्थळे कार्यकरोनी अटकायत कराई हती। कच्छमां बस परिवहनने लईने अगत्यना समाचार आव्या। भूजथी सूरत जती एसटी बस हाल पूरती सेवा बंद राखवा निर्णय करायो। सूरतमां कोरोनानुं संक्रमण वधता प्रजाहितमां भूज एसटी विभागे निर्णय कर्यो। सूरतथी आवता लोकोने कारणे कच्छमां केसोनी संख्या न वधे ते माटे बे बसो बंध रहेशे। भूजथी सूरत अने रापरथी सूरत जती बस बंध रहेशे। कच्छमां आ वखते सारो वरसाद पड्यो छे पण खेडूतोने सिंचाईना पाणी मळ्या नथी। वात अबड़ासानी। अबड़ासा विस्तारमां आवेला डेमोमां वरसादी पाणी भराया छे पण डेमथी खेडूतोना खेतरोने जोड़ती केनालना कामो नबळा होवाथी पाणी पहोंचतुं नथी। वरसादी पाणी वेड़फाई जाय छे पण खेडूतोने मळतुं नथी। હવે વાત વરસાદની કરવી છે। રાજ્યનું ગિરિમથક સાપુતારા જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો। સાપુતારામાં વરસાદ વરસતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા। સૌરાષ્ટ્રના અમરેલી અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે। વડિયા, મોરવાડા સહિતના ગામોમાં મેઘમહેર થઈ રહી છે। વડિયામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા। તો લાઠી પંથકમાં ધીમી ધારે વરસાદ ખાબક્યો। ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે। અમરેલી વડિયામાં પડેલા ધોધમાર વરસાદને લઈને સિવિલ હોસ્પિટલના પટાંગણમાં પાણી ભરાયા। સતત વરસી રહેલા વરસાદથી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી। હોસ્પિટલે આવતા જતા લોકોને મુખ્ય ગેટ પર વરસાદી પાણી ભરાતા મુશ્કેલી પડી। અમરેલી જિલ્લાના વડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો। વરસાદ શરૂ થતા વડિયા શહેરમાં મુખ્ય બજારો અને રોડ રસ્તાઓમાં પાણી વહેતા થયા। અસહ્ય ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા લોકોને ગરમીથી રાહત મળી। બીજી તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો। સૌરાષ્ટ્રના ગોંડલમાં મેઘમહેર જોવા મળી। ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો। ભારે વરસાદથી રસ્તા ઉપર પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા। વરસાદી વાતાવરણ થતાં ગરમીથી લોકોને રાહત મળી। જેતપુરમાં અસહ્ય ગરમી પછી વાતાવરણમાં પલટો આવ્યો। જેતપુરના આસપાસના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો। વરસાદ પડતા ગરમીથી લોકોને રાહત મળી। જેતપુરના પેઢલા, સરધારાપુર ગામોમાં વરસાદ ખાબક્યો હતો। જામનગર જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદની એન્ટ્રી થઈ હતી। કાળા ડિબાંગ વાદળો વચ્ચે શહેરભરમાં વરસાદ વરસ્યો। ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ। જામનગર ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે। ઘણા એવા વિસ્તારો પ્રભાવિત નજરે પડી રહ્યા છે। અસહ્ય બફારા બાદ આખરે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી અને રોડ રસ્તાઓ ભીંજાયા। સાથે જ લોકોને પણ બફારાથી રાહત મળી હતી। છોટાઉદેપુરમાં મેઘરાજાને રીઝવવાનો અનોખો પ્રયાસ કરાયો। છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ નહીં વરસતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, જેને લઈને પાક નિષ્ફળ જવાની ભીતિને લઈને ખેડૂતોએ જૂની પરંપરા અનુસાર કાળા રાણા દેવની પૂજા અર્ચના કરી। મોટી સંખ્યામાં લોકો ભજન કીર્તન કરીને મેઘરાજાને રીઝવવા પહોંચ્યા હતા, જે બાદ ત્રીજા દિવસે વરસાદ વરસતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી। અમારા
અમારી ખેતીવાડી બધી સુકાવા લાગી, બધા વિચારમાં પડી ગયા હવે શું કરવાનું. ત્યારે બધા લોકો એવું નક્કી કર્યું કે જૂની પરંપરા પ્રમાણે આપણે આ આપણે જે કાવુરાણા પર જઈએ અને એના 5 દિવસનો ઉપવાસ જે કહે બળવો કહે તે પ્રમાણે આપણે ઉપવાસ પર ઉતરીએ. ત્યારે બળવો એવું કીધું જે અમારે કાવુરાણા પર પહેલા દિવસે અમે બળવાને પૂંજ પર ધૂણાવવા માટે એ મૂક્યો છે અને લાવ્યા, ત્યારે એવું કીધું કે તમારે 5 દિવસનો ઉપવાસ પર ઉતરવું પડશે અને 3જા દિવસે વરસાદ આવશે અને 5મા દિવસે ફૂલ આવશે. ત્યારે આજે 3જો દિવસ થયો છે અને વરસાદ અમને જોવા મળ્યો છે એટલે લોકો ખુશમાં છે. બુલેટિનમાં હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. ક્યાં કોફી પર નેહા સાથે કોરોનામાં કઈ રીતે? આ રીતે પ્રસ્તુત છે શાદી મીટ. વિડિયો કોલિંગ ગુજરાતી શાદી.com પર આજે જ રજીસ્ટર કરો. લે આયા ભાઈ, મને મારી લેબમાં કેમ ઉઠાવી લઈ આવ્યા? ત્રણ દવાઓ ભેગી કરી અને તોય ઈયળો મરતી નથી. કોઈ એવી દવા બનાવો જે દરેક ઈયળનો નાશ કરે અને લાંબા સમય સુધી પરિણામ આપે, દરેક છોડને તંદુરસ્ત પણ રાખે. લુબ્રિયો. લુબ્રિયો જે બધા જ પ્રકારની ઈયળોનો કરશે સફાયો અને જેની અસર રહેશે લાંબા સમય સુધી. મગફળી અને સોયાબીન માટે સૌથી અસરકારક ધર્મજ ક્રોપ ગાર્ડ નું લુબ્રિયો. ગેડિયા હેન્ડ સેનિટાઈઝર 76% ઇથાઇલ એલ્કોહોલ. બચ્ચે ભી કર સકતે હૈ ઇસકા ઇસ્તેમાલ. પ્રોટેક્ટ યોરસેલ્ફ ફ્રોમ કોરોના વાયરસ. આપકી સુરક્ષા આપકે હાથ મે. ફોર ડીલરશિપ કોન્ટેક્ટ આપકે નજદીકી મેડિકલ સ્ટોર પર અવેલેબલ. સોના જેવો પાક ખેડૂત ઉગાડે, ઈયળો એને ખડીના છઠ્ઠા ભાગમાં બગાડે. હવે નથી કરવાની ફિકર. ઈયળોનો ખાતમો બોલાવે સિક્કોનું ખંજર. મોટા ભાગની અને કોઈ પણ અવસ્થાની ઈયળો અને ઈંડાનો નાશ કરતું આધુનિક જંતુનાશક સિક્કોનું ખંજર. સિક્કોનો સિક્કો વાગે તો ખેડૂતનું નસીબ જાગે. રાજનીતિના છે સૂર્ય, નામ છે ચંદ્રકાંત. મરાઠા ભૂમિ પર જન્મ, કર્મભૂમિ ગુજરાત. જનતાનો જીત્યો છે ભરોસો, હવે કમળનું જોશે ભાવિ. ખાખીથી ખાદી સુધીની સફર છે તેમની એવી. જુઓ મંતવ્ય વિશેષમાં વ્યક્તિ વિશેષ સીઆર પાટીલ આજે રાત્રે 9:30 કલાકે મંતવ્ય ન્યૂઝ પર. વેલકમ બેક. ગોંડલ ગુંદાળા રોડ પર ડેકોરા સિટી પાસે અકસ્માતની ઘટના બની. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 2 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો જેનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. આ અકસ્માતમાં 2 લોકોને ઇજા થઈ છે. કાર અને બાઇક વચ્ચે ટક્કર થતા આ અકસ્માત સર્જાયો. ગોંડલ ગુંદાળા રોડ પર ડેકોરા સિટી પાસે આ દુર્ઘટના બની હતી. હિંમતનગરના અજાણ્યા યુવકની લાશ મળતા ચકચાર મચી. હિંમતનગરના મહાવીરનગર વિસ્તારમાંથી લાશ મળવાના સમાચાર પોલીસને મળતા જ ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી અને તપાસ શરૂ કરી. પોલીસે મૃત વ્યક્તિના પરિવારજનની શોધખોળ હાથ ધરી છે. મહેસાણા જિલ્લામાં દૂધના ટેન્કરમાંથી દારૂ ઝડપાયો. હરિયાણાથી અમદાવાદ જતા દૂધના ટેન્કરમાં નાના ખાના બનાવી દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી, જેની જાણ થતાં પોલીસે અલગ અલગ બ્રાન્ડનો દારૂ ઝડપ્યો. દારૂ, મોબાઈલ સહિત 18,87,660 મુદ્દામાલ કબજે કર્યો. સાથે જ 2 આરોપીઓની પણ ધરપકડ કરાઈ. સમાચારમાં આગળ વધીએ. સુરતના કામરેજ બારડોલી રોડ પર એક કારમાં અચાનક આગ લાગી. કારના એન્જિનમાંથી અચાનક ધુમાડા નીકળતા કાર ચાલકની સતર્કતાથી મોટી જાનહાનિ ટળી. આગની ઘટનાથી કાર બળીને ખાક થઈ ગઈ હતી. નડિયાદમાં છેલ્લા 22 વર્ષથી કાર્યરત મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકો પોતાની આગવી સૂઝબૂઝ, કાર્યશૈલી, કુશળતા અને આવડતને લઈને દેશ વિદેશમાં જાણીતા બન્યા. અનેક સ્પર્ધાઓમાં ભાગ લઈને દેશનું અને શહેર સંસ્થાનું નામ રોશન કરીને ઇન્ટરનેશનલ લેવલે ભારતનો ડંકો વગાડીને સૌને મંત્રમુગ્ધ કર્યા. તેવા બાળકોએ આવનાર રક્ષાબંધનના પર્વને લઈને રાખડીઓ બનાવવાનું કાર્ય હાથ ધર્યું, જેને ખરીદવા માટે દેશભરમાંથી લોકો ઉત્સાહભેર આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ
સંસ્થાના 60 જેટલા દિવ્યાંગો દ્વારા એકથી એક ચડિયાતી ડિઝાઇનર રાખડીઓ કંકાવટી અને પૂજાની થાળીઓ બનાવવાની શરૂઆત કરી દેવાઈ છે। લગભગ 5000 જેટલી ડિઝાઇનર રાખડીઓ સહિતની ચીજવસ્તુઓ તૈયાર કરાઈ, જેમાં લગભગ અડધી રાખડીઓ શહેરના સ્લમ વિસ્તારથી માંડીને જેલના કેદીઓ, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર રહેતા ભિક્ષુકોને પણ બાંધવામાં આવે છે। એટલું જ નહીં, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચાડીને તેમના સારા સ્વાસ્થ્ય માટેની કામના કરાવે છે। અત્યારે હાલ રક્ષાબંધન પર્વની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકો પણ સરકારશ્રીની ગાઈડલાઈનનું પાલન કરી સોશિયલ ડિસ્ટન્સ જાળવી અને રાખડીઓ બનાવી રહ્યા છે। અહીંયા આવનાર બાળકો તથા રાખડી ખરીદનાર તમામનું થર્મલ સ્કેનિંગ થાય છે, સેનિટાઈઝથી હાથ સાફ કરવામાં આવે છે અને બાળકો માસ્ક પહેરીને રાખડી બનાવે છે। આ વર્ષે 2000 કરતાં પણ વધારે રાખડીઓ બનાવવાનો અમે નિર્ધાર કર્યો છે અને અહીં આવનાર તમામ લોકો આ રાખડી ખરીદીને આનંદ અનુભવે છે। આ સંસ્થામાં દિવ્યાંગ બાળકો જે કોઈ બી રાખડી બનાવે છે, જે કોઈ બી ક્રિએટિવિટી કરે છે, એમ શ્યોર કે કોઈ બહારની બજારમાં મળતી નહીં। ઇવન અહીંયા જે સેફટીનું બી વધારે ધ્યાન રાખવામાં આવે છે, જ્યારે બી તમે એન્ટર થાવ ત્યારે તમને પહેલાં સેનિટાઈઝ કરાવે છે, તમારું ટેમ્પરેચર માપે છે અને પછી તમને એન્ટર થવા દે છે। સો અલોંગ એના સાથે સાથે તમારા સેફટી પ્લસ તમારી જે મનપસંદગીની રાખડીઓ અહીંયા ખૂબ જ સરસ મળે છે। રાખડીનું કલાત્મક કામ કરવાનું ચાલુ કર્યું છે, ત્યારથી હું અહીંયાથી જ રાખડી ખરીદું છું, તેમજ બીજા બધાને પ્રોત્સાહિત પણ કરું છું કે મૈત્રી સ્કૂલના દિવ્યાંગ બાળકોએ જે રાખડી બનાવી છે એની તોલે બજારની કોઈ જ રાખડી આવશે નહીં, તો બધાએ ત્યાંથી રાખડી લઈ। વલસાડના કૈલાશ રોડ પર આવેલા એપાર્ટમેન્ટનો સ્લેબ પડતા ભાગદોડ મચી ગઈ। સ્લેબ પડતા ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનનો પતરાનો શેડ પણ તૂટ્યો। આ અગાઉ પણ એપાર્ટમેન્ટનો સ્લેબ તૂટ્યો હતો, તો ઇમારતની ગ્રામ પંચાયત દ્વારા અગાઉ પણ સૂચના આપવામાં આવી હતી। હવે વાત કોરોનાની। કચ્છમાં કોરોનાના કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેના કારણે ચાલુ વર્ષે મેળાના આયોજન પર બ્રેક મારી દેવાય છે। વધતા જતા સંક્રમણને લઈને જ આ વર્ષે સુપ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં આશાપુરાના દર્શન માટે પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પો યોજાશે નહીં। પદયાત્રીઓ બહારથી આવતા હોય છે, ઉપરાંત સેવા કેમ્પોમાં જમવા આરામની વ્યવસ્થા સાથે હોય છે। આવા સમયે સંક્રમણની શક્યતા વધે છે, જેથી આયોજનો મુલતવી રહે તેવી શક્યતા છે। હાલની સ્થિતિને જોતા ચાલુ વર્ષે માતાના મઢમાં પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પો યોજવાની મંજૂરી તંત્ર દ્વારા આપવામાં આવશે નહીં। અમે બધું વિચાર્યું છે કે જે કેમ્પનું આયોજન કરવામાં આવે છે એ કેમ્પની મંજૂરી જ નહીં આપી, જો મંજૂરી નહીં આપે તો પછી આ જે માઈ ભક્તોની સંખ્યા ઓછી આવશે। પણ મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે જે માઈ ભક્તો મા આશાપુરા સાથે શ્રદ્ધાથી જોડાયેલા છે, કારણ કે અત્યારે અમે જોઈએ છીએ કે ભલે વાહન વ્યવહારથી રાજકોટ, સુરત, એ લોકો ત્યાંના પણ લોકો અમદાવાદ ત્યાંથી દર્શનાર્થે આવે છે। બનાસકાંઠાના બાલારામ મહાદેવ મંદિરે ભક્તોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવાયો છે। કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, ત્યારે રવિવાર તથા સોમવારના મેળા પર પ્રતિબંધ લગાવાયો છે। સાથે જ તહેવાર દરમિયાન દશામાની મૂર્તિના વિસર્જન માટે પણ મનાઈ ફરમાવાઈ છે। જૂનાગઢના માંગરોળમાં સેવા ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું। 50 જેટલા વિદ્યાર્થીઓની કીટમાં ચોપડા, વોટર બેગ સહિતની વસ્તુનું વિતરણ કરાયું હતું। સાબરકાંઠામાં આવેલા હિંમતનગરના હિન્દુ યુવા સંગઠને ભારત દ્વારા રક્તદાન કરવામાં આવ્યું। જિલ્લાના તમામ હિન્દુ યુવા સંગઠન ભારતના યુવાનોએ બ્લડ ડોનેશન કર્યું, જેનું હિંમતનગરની કુંદકુંદ કહાન જૈનવાડી ખાતે રક્તદાન આપવાનું આયોજન કરાયું। કાર્યકર્તાઓએ 130 બોટલનું બ્લડ ડોનેશન કર્યું। છેલ્લા 3 વર્ષથી ખેડૂત ઓર્ગેનિક ખેતીનું વાવેતર કરીને મેળવે છે મબલખ પાક। 1 વીઘામાં દર વર્ષે 1.5 લાખની ઉપજ મેળવીને કમાણી કરે છે, એવું શું વાવેતર કર્યું જેમાં મબલખ પાક થાય? જુઓ અહેવાલ। આ છે વડિયા તાલુકાનું દેવડકી ગામ।
અગામના ત્રણ નવયુવાનોએ અલગ વિચારી આધુનિક ખેતી તરફ વળી ઓછા ખર્ચે વધુ નફો મેળવ્યો છે। ત્રણ મિત્રોએ ભેગા થઈને પોતાના ખેતરમાં એક વીઘામાં 20 છોડનું વાવેતર કરી સારો નફો મેળવી રહ્યા છે। વડિયા તાલુકો, અમે આ જે પાક લઈ રહ્યા છીએ, સીતાફળ છે, ખરેક છે, જામફળી છે, જેમાં મબલક પાક આવે છે અને દવા ખાતરનો ખર્ચો બહુ રહેતો નથી, નથી કોઈ ઈયળોનો કે ત્રાસ રહેતો નથી, માટે પેસ્ટિસાઇડનો ખર્ચો રહેતો નથી અને આ ખેતી તરફ વળ્યા છે ત્યારથી અમે સધ્ધરતા સાધી છે। અમારે વર્ષોથી આ કપાસ ને મગફળીની ખેતી કરતા, એમાં અમે 3 વર્ષ પહેલા 3 મિત્રોએ મળીને વિચાર્યું કે આપણે આધુનિક ખેતી તરફ વળી, એટલે ખારેકની ખેતીનું અમે નક્કી કર્યું અને 3 વર્ષ પહેલાં એ ખારેકનું રોપાનું વાવેતર કર્યું અને અત્યારે આ વર્ષે 3જા વર્ષે ખૂબ સરસ ઉત્પાદન મળ્યું છે। પર છોડ દીઠ 60-70 કિલોની એવરેજે ખારેકનું ઉત્પાદન આપેલ છે। આધુનિક ખેતી કરવાથી ખેડૂતોને પેસ્ટિસાઇડ દવાઓના ખર્ચાઓ થતા બંધ થઈ ગયા। ખેડૂતે 3 વર્ષની તેની મહેનત બાદ આજે મબલક પાક મેળવ્યો છે। કહેવાય છે ને, ધીરજના ફળ મીઠા, બસ આ જ કહેવત આ 3 મિત્રો માટે સાબિત થઈ। 3 વર્ષની મહેનત બાદ આજે તેમને મીઠા ફળ મળ્યા છે, તેમજ આંતરપાકનો લાભ પણ તેઓ લઈ રહ્યા છે, જેમાં આ વર્ષે તેમણે મરચીનું પણ વાવેતર કર્યું છે। નાના એવા ગામમાં 3 ખેડૂત નવયુવાનોએ નવી રાહ ચીંધી છે। અમરેલી જિલ્લાના દેવડકી ગામે એક ખેડૂતે જે ઓર્ગેનિક ખેતીનું વાવેતર કર્યું છે, ત્યારે હું કેમેરામેન કહીશ કે દ્રશ્યો બતાવે। આ એ જ ખેડૂતનું ખેતર છે જ્યાં એમને જામફળી છે, સીતાફળી છે, તેમજ અહીંયા વચમાં જે મરચીઓનું વાવેતર કરેલું છે, ત્યારે આ બાજુમાં છે તે ખારેકનું વાવેતર કર્યું છે। ત્યારે આ વાવેતરની અંદર ખેડૂતને દર વર્ષે સારો એવી ઉપજ આવે છે અને સારો એવો પોતે પાક મેળવે છે। ત્યારે અન્ય જે વાવેતરોની અંદર જે ખેડૂતોને જે ભારે નુકસાનીઓ જાય છે, કે મગફળી છે, કપાસ છે, જેમાં જે ઈયળોનો ત્રાસ આવે છે, જેને લઈને દવાઓના છંટકાવ કરી અને ખેડૂતોને ભારે ખર્ચાઓ પણ ભોગવવા પડતા હોય છે, ત્યારે આ ઓર્ગેનિક ખેતીની અંદર ખેડૂતે જે પહેલ કરી છે, ત્યારે 3 વર્ષ જેવો સમય થઈ ગયો છે, ત્યારે અહીંયા ખેડૂતને કોઈ પણ પ્રકારના બીજી દવાઓના છંટકાવ વગેરેની કોઈ પણ ખર્ચાઓ કરવા નથી પડતા। ત્યારે આ ખેડૂતને આ ઓર્ગેનિક ખેતીથી ઘણો ખરો ફાયદો થાય છે તેવું જણાવી રહ્યું છે પરેશ પરમાર, અંધવી ન્યૂઝ, અમરેલી। ગુજરાત રાઉન્ડઅપમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર।